આપણો બ્લોક 2 છે આવડો ચામાં હું સૌ ગારિયાધાર તમે જોઈ શકો છો. ચામાં હું ગારિયાધાર આમ રખડવા નીકળ્યો હતો. તમને હું આજે ગાડીઓ દેખાડું થોડીક અમારી. આ છે મોટર, આ બુલેટ, જો આ છે બુલેટ. સ્ટેપ સ્ટાર્ટ છે, ફટાકડા ફોડવાનો છે. આવડો આ છે આ પછી જે બત્તી છે, ઇન્ડિકેટર છે. જોઈ લો બધા એમાં આવા કરકરિયા છે, જોઈ શકો છો. નંબર પ્લેટ, આ બુલેટના વ્હીલ્સ, કિક છે, આ છે પલ્સર.